હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ક્લાઇમેટ ચેન્જને લીધે મોસ્ટ ઓફ બધાને શરદી અને ખાંસી છે. આજે હું આયુર્વેદિક ઉકાળાની રેસીપી લઈને આવી છું, જેથી તમે જો આ ઉકાળો 3 દિવસ સતત રાતે સૂવા ટાઈમે કે પછી સવારે ઉઠીને પીશો તો તમને શરદી ખાંસીમાં મોસ્ટ ઓફ રાહત મળી જશે. તો ચોક્કસથી આ ઉકાળો ઘરે ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. તો હવે આ ઉકાળો બનાવવા માટે મેં અહીંયા 600 ml સુધી પાણી લીધું છે અને તેને ઢાંકીને આપણે ફૂલ ગેસ ઉપર ઉકળવા દઈએ. હવે પાણી ઉકળે છે ત્યાં સુધીમાં એક ખાંડણીમાં એક તજનો ટુકડો, 3 થી 4 લવિંગ, 5 થી 6 મરી, અડધી ચમચી સુવા દાણા, અડધી ચમચી અજમો અને 1 ચમચી વરિયાળી લેવાની અને આ બધી વસ્તુને આપણે અધકચરી ખાંડી લેવાની. તમે એને મિક્સરમાં પીસી હોય તો પછી મિક્સરમાં અધકચરો પાવડર કરી લેજો અને આ ખંડાઈ જાય એટલે આપણે પાણીમાં આ ઉમેરી દેવાનું છે. હવે પાણીને ઢાંકીને આપણે 3 થી 4 મિનિટ ફૂલ ગેસ ઉપર ઉકળવા દઈએ. ત્યાં સુધીમાં 10 થી 15 તુલસીના પાન અને 20 થી 25 ફુદીનાના પાન લઈ લેવાના અને સાથે 2 અરડુસીના પાન લેવાના. અરડુસી આપણે ઉધરસમાં ખાસ રાહત આપે છે, તો અરડુસીના પાન મળે તો ચોક્કસથી અરડુસીના પાન લઈ લેજો અને તેને કટકા કરીને આમાં ઉમેરી દીધા છે. સાથે થોડોક આદુનો ટુકડો લઈ લીધો છે અને તેને પણ આવી રીતે કટકા કરીને ઉમેરી દીધો છે. હવે આને આપણે ખાંડી લેવાનું છે. અધકચરું એની પેસ્ટ કરી લેવાની. તો મિક્સરમાં પણ કરી શકો છો એની પેસ્ટ. હવે આ પેસ્ટને પણ આપણે ઉકાળામાં જ ઉમેરી દઈએ. અને સાથે મેં આમાં તુલસીના થોડાક માંજર ઉમેરી દીધા છે. માંજરમાં પણ તુલસી જેટલો જ ગુણ હોય છે. જો તમારી પાસે માંજર ન હોય તો તુલસી એકલા ઉમેરી દેશો તો પણ ચાલશે. સાથે આમાં અડધી નાની ચમચી જેટલી મેં હળદર ઉમેરી દીધી છે. અહીંયા જો તમને ઉકાળો ના ભાવે તો આમાં તમે થોડુંક મીઠું કે પછી થોડું તમે અહીંયા ગોળ પણ અત્યારે ઉમેરી શકો છો આમાં ઉમેરવું હોય તો. અને જો મીઠું ઉમેરવું હોય તો સંચળ કે પછી મીઠું જે ભાવતું હોય તે ઉમેરી શકાય. મેં ખાલી નાની ચમચી હળદર ઉમેરી દીધી છે અને પાછું ઢાંકીને 2 મિનિટ ફૂલ ગેસ ઉપર એને ઉકળવા દેવાનો. હવે તમે જોઈ શકો છો ઉકાળો સરસ ઉકળીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે થોડોક ઠંડો થવા દઈએ. 5 થી 7 મિનિટ આવી રીતે ઠંડો થવા દેવાનો ખુલ્લો જ. પછી એમાં લીંબુ નાખીને આપણે એને સર્વ કરવાનું. જ્યારે પણ સર્વ કરો ત્યારે થોડુંક લીંબુ નાખીને સર્વ કરજો. એકદમ સરસ ઉકાળો કાવા જેવો લાગશે તમને આ ટેસ્ટ. તો બસ તૈયાર છે આપણો આયુર્વેદિક ઉકાળો. અને તમે રાતે સુવા ટાઈમે લેશો તો તમને ખૂબ જ સારા ફાયદા થશે. તો ચોક્કસથી આ રીતે ઉકાળો ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. અને ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો જરૂરથી કરી દેજો. તો તમે બનાવો આ ઉકાળો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.